સરસ મજાની ક્રિસ્પી કેળાની વેફર ઘરે એકદમ સરળતાથી કેવી રીતે બનાવી શકાય એ આજે આપણે આનંદીબેન પાસેથી શીખીશું. તો ચાલો રેસીપી તરફ આગળ વધીએ. વેફર બનાવવા માટે આપણે કેળાની છાલ કાઢી નાખવાની. આનંદીબેન આમાં ધ્યાન શું રાખવાનું? લીલો ભાગ ના રહેવો જોઈએ. લીલો ભાગ બિલકુલ ના રહેવો જોઈએ ને? બરાબર. અને જુઓ, આ રીતે ડાયરેક્ટ થેલીમાં જ છોલ્યું એટલે બધો જ કચરો એક જગ્યાએ ભેગો જ થઈ જાય. અને આપણે કાચા કેળાની વેફર બનાવવા માટે સૌથી અગત્યનું ધ્યાન એ રાખવાનું કે કેળા એકદમ તાજા હોવા જોઈએ. જો કેળા વાસી હશે એટલે કે થોડાક પણ પાકી ગયેલા હશે ને તો એમાંથી વેફર નહીં બનાવી શકો તમે. અને વેફર જ્યારે આપણે પાડીએ ને ત્યારે આવી ડાયરેક્ટ કઢાઈમાં જ પાડવાની. જો થાળીમાં પાડશો અને પછી નાખશો તો બધી વેફર એકબીજા સાથે ચોંટી જશે. વેફર એકબીજા સાથે ચોંટી ગઈ છે તો એને આ રીતે ચપ્પાની મદદથી કે ચમચીની મદદથી તમારે છૂટી પાડી દેવાની. ચપ્પુ લેવું પડે, ચમચી નહીં. ચમચી નહીં ચાલે, ચપ્પુ લેવું પડે. બરાબર. નહીં તો એ બંને વેફર એકબીજા સાથે ચોંટેલી રહેશે અને જે ભાગ એકબીજા સાથે ચોંટ્યો હશે એ પોચો રહી જશે. હા, તો આને છૂટી પાડવી જ પડે. હા હા, બરાબર બરાબર. એટલે આ એકદમ નાની બાબત છે પણ આનું ધ્યાન રાખવાનું. આનંદીબેન, 1 કિલો કેળા હોય આપણે તો કેટલી વેફર બને? 250 ગ્રામ. વેફર તળાઈને તૈયાર થઈ ગઈ છે કે નહીં એ જાણવાની 2 નિશાની છે. પહેલાં તો આ જે પરપોટા થાય છે ને એ થવાના બંધ થઈ જશે. અને બીજું, આ હજુ સફેદ છે, આનો કલર બદલાઈ જશે એટલે આપણે વેફર તૈયાર થઈ ગઈ છે. અને હવે જુઓ, વેફરનો કલર બદલાઈ ગયો છે એટલે આ વેફર આપણી તૈયાર છે. જરા પર એક જ વારમાં ચડાવી દેવાની. અને આ વધેલું તેલ આપણે પાછું ફરી રેડી દેવાનું અને આ રીતે મૂકી દેવાનું. અને વેફરને આપણે તળી લઈએ એટલે આ રીતે મૂકી દેવાની જેથી બધું જ વધારાનું તેલ એનું નીચે ઉતરી જશે. હા, એટલે મરચું સ્વાદ પ્રમાણે ભભરાવાનું. મરચું અને મીઠું આ 2 છે ને આમાં? મરી પણ નખાય. મરી નખાય ને સંચળ પણ થોડો નાખવો હોય તો નખાય. બરાબર. અને આ કોરી થઈ જાય પછી જ આમાં મરચું નાખવાનું. જો પહેલાં નાખી દીધું તો હવાઈ જશે. નાખી દેવાનું મસાલો તો થોડું ભરતો થાય ને. બરાબર. અને વેફરને આપણે તૈયાર થઈ જાય એટલે એર ટાઈટ ડબ્બામાં ભરીને આખા પર્યુષણમાં આપણે એકદમ સરસ મજાની રીતે ભક્તિ કરતાં કરતાં ખાઈશું. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.